ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ, જય શ્રી કૃષ્ણ. તો 11 સાયન્સની આપણે શરૂઆત કરી દીધી એમાં, અને એમાં પહેલે દિવસે આપણે વિજ્ઞાન એના વિશે સામાન્ય માહિતી મેળવી. બીજા પોઈન્ટમાં વિજ્ઞાનમાં આપણે રસાયણ વિજ્ઞાન, કેમેસ્ટ્રી એના વિશે ટૂંકી માહિતી મેળવી એમાં, અને એ બે શબ્દને સમજી ગયા પછી રસાયણ વિજ્ઞાનની અંદર કેટલીક શાખાઓ હોય, એના કેટલાક વિભાગો હોય, એના વિશે સમજ્યા આપણે. એ વિભાગમાંથી આપણે એક વિભાગ લઈ અને એમાં કયું ચેપ્ટર આપણે સમજાવવું છે એની શરૂઆત કરી. તો આપણે કયો વિભાગ એમાં છેલ્લે લીધો, તો મેં તમને આવું છેલ્લે સમજાવ્યું કે આપણે ભાઈ આ વિભાગની શરૂઆત કરવાની હોય છે. તો કે જે રસાયણ વિજ્ઞાન, આપણે આની વાત છે કેમેસ્ટ્રી, આની અંદર આપણે એક ભાગ જોયો એમાં કયો, તો કે અત્યારે આપણે આ ભાગની આપણે શરૂઆત કરી છે અકાર્બનિકો. એમાંનું એક અકાર્બનિક વિભાગ, જેને આપણે શું કહીએ છીએ તો કે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી. આને આપણે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી કહીએ. એમાં આપણે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીની શરૂઆત કરી દીધી એમાં, તમે એમ સમજો. એ ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં શું ચાલુ કર્યું આપણે, તો કે એની અંદર એનસીઆરટી ટેક્સ્ટબુક પ્રમાણે પાર્ટ 2, અને એ પાર્ટ 2માં ચેપ્ટર 8. એ પાર્ટ 2માં શું લીધું આપણે, તો કે ભાઈ એ પાર્ટ 2ની અંદર ચેપ્ટર 8, અને એ ચેપ્ટરનું નામ છે રેડોક્સ પ્રક્રિયા. રેડોક્સ પ્રક્રિયા, આની આપણે વાત શરૂ કરી, રેડોક્સ પ્રક્રિયાની. અહીંથી આપણે શરૂઆત કરી છે રેડોક્સ પ્રક્રિયા. અકાર્બનિક વિભાગમાં છે ને, તમે આમ એમને સમજી લો કે 10 ચેપ્ટર આવે છે અકાર્બનિક વિભાગમાં, ધારો આખા કેમેસ્ટ્રીમાં એમને. તો એ 10 ચેપ્ટરને સમજવા આ ચેપ્ટર આપણા માટે ખૂબ અગત્યનું રહેશે એમાં, રેડોક્સ પ્રક્રિયામાં. આપણે બહુ સારી રીતે એકદમ કમ્પ્લીટ સમજશું હોય. તો રેડોક્સ પ્રક્રિયાની શરૂઆત થઈ. એ રેડોક્સ પ્રક્રિયામાંથી મેં લાસ્ટ તમને કીધું હતું હતું કે આની અંદરથી બરાબર છે. હવે જે નેશનલ એક્ઝામ છે એમાં, તો કે જેની અંદર JEE મેન્સ, આ JEE મેન્સ એમાં એક MCQ એની અંદર પૂછે, અને નીટ 19માં પૂછાયેલા MCQ આમાંથી 1900 એમાં પણ, અને નીટની અંદર એમાં એક MCQ પૂછે. આ ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરી નાખશું ચેપ્ટર રેડોક્સ પ્રક્રિયા. JEE મેન એમાં એક MCQ પૂછાય, અને નીટ એમાં એક MCQ પૂછાય. આવું લાસ્ટ આપણે કીધું હતું. જ્યાં ચેપ્ટરને આપણે સમજવાની શરૂઆત કરીએ એ પહેલાં મેં તમને કીધું કે એમાં આપણે કોની જરૂર પડશે, તો કે જ્યાં ચેપ્ટરને તમે સમજવા જાઓ એ પહેલાં સંયોજકતા. સંયોજકતાને બીજો શબ્દ આપું, ઓક્સિડેશન આંક. ઓક્સિડેશન આંક કહેવાય. બે વચ્ચે એક નાની ભેદ રેખા છે, બે શબ્દમાં થોડુંક અલગ છે, પણ એને અત્યારે આપણે સમજવાની જરૂર નથી. સંયોજકતા અને ઓક્સિડેશન આંકમાં શું ભેદ, પણ અત્યારે જેને સંયોજકતા છે એને જ ઓક્સિડેશન આંક કહેશે. જેમ કે ફિઝિક્સમાં, ક્યાંક ભૌતિક વિજ્ઞાનમાં એવું તમે સાંભળ્યું હોય, વજન અને દળ બે અલગ અલગ છે. સાયન્સમાં હોય ને વિજ્ઞાનમાં હોય તો વજન અને દળ વચ્ચેનો અર્થ સમજવો જરૂરી છે. નહીંતર 11 સાયન્સમાં નથી તો એને કંઈ સમજવાની જરૂરિયાત નથી. એમ અહીંયા આપણે જરૂર છે, પણ પછી આપણે ક્યારેક એને સમજી લેવું કે સંયોજકતા અને ઓક્સિડેશન આંક વચ્ચે શું નાની ભેદરેખા છે. અત્યારે સંયોજકતા અને ઓક્સિડેશન આંક એક ગણશું. તો એ સંયોજકતામાં મેં તમને છેલ્લે લાસ્ટ શું સમજાવું, તો કે એની અંદર બરાબર છે આવી વાત હતી, એક પરમાણુ આયન, એટલે એક પરમાણુ આયન અને બહુપરમાણુ આયનની વાત કરી હતી આપણે. એક પરમાણવીય આયન,
આની લાસ્ટ એક પરમાણ્વીય અને બહુપરમાણવીય આયનો. આપણે આની વાત થઈ, એક પરમાણવીય આયન અને બહુપરમાણવીય આયન. આના માટે છેલ્લા લેક્ચરની અંદર મેં તમને એના ધન સંયોજકતા અને ઋણ સંયોજકતા એનું મેં તમને પેજ આપ્યું હતું એમાં કે ભાઈ આને તમે અત્યારે થોડુંક ધ્યાનમાં લેજો એટલે આપણને સમજવું સહેલું પડે. તો બહુપરમાણવીય આયન એક પરમાણવીય આયનને થોડુંક એવું રિપીટ કરીએ એમાં. તો એક પરમાણવીય આયનમાં તો મેં તમને ઘણું બધું કીધું હતું એમાં. દાખલા તરીકે એક પરમાણવીય આયન હોય તો આપણે આવું એક પરમાણવીય આયનમાં તમને કહી દઉં એને પ્લસ, આ એક પરમાણવીય આયન કહેવાય Mg+2, આ એક પરમાણવીય આયન છે. Al+3 એક પરમાણવીય આયન છે. N-3 એક પરમાણવીય આયન છે. S-2 પછી Cl-1. આવું ઘણું બધું તમે સમજી ગયા હોય. આ બધા એક પરમાણવીય આયન, હાવ સિમ્પલ એમના. પછી મેં એવું તમને સમજાવ્યું હતું કે ભાઈ કેટલીક ધાતુ અને કેટલાક ધાતુ તત્વ એવા છે કે જેની સંયોજકતા એકથી વધુ હોય. દાખલા તરીકે તમે જો એકથી વધુ સંયોજકતા હોય એવું આપણે આયનમાં જોયું હતું, આયન અને Fe. આપણે સહેજ રિપીટ કરીએ છીએ Fe. એટલે એમાં તમે જોયું હતું ફેરસ, આ રીતે આમ ફેરસ, અને બીજું શું કીધું હતું આપણે ફેરિક. ફેરસ એટલે શું લીધું આપણે? ફેરસ એટલે Fe+2 અને ફેરિક એટલે આપણે શું લીધેલું છે? Fe+3 આમ ધનમાં. પછી એવું કોપરમાં શું કહેતી વાત આપણી પાસે? કોપર, આ રીતે આ Cu કોપર. અને એ કોપરમાં વાત આપણે કઈ રીતે હોતી? અને એમાં શું આપ્યું હતું આપણે? તો કે ક્યુપ્રસ અને ક્યુપ્રિક. આ ક્યુપ્રિક, ક્યુપ્રસમાં શું લઈ છીએ આપણે? તો કે +1 અને ક્યુપ્રિકમાં શું હોય છે? +2. આ ક્યુપ્રસ અને ક્યુપ્રિક એટલે કોપરની અંદર બરોબર છે, બે સંયોજકતા લીધી હતી આવી આપણે, ક્યુપ્રસ અને ક્યુપ્રિક. અને આમાં શું છે? ફેરસ અને ફેરિક. એવું આપણે લઈ હજી હોતે એવું તમને કહું છું, જો મર્ક્યુરી, આ રીતે મર્ક્યુરી અને Hg. પછી એ તો આપણે ડિટેલમાં ઘણું બધું લેશું હતું. આ મર્ક્યુરી Hg, મર્ક્યુરી ઉપરથી Hg એટલે આપણે અહીં લઈએ એટલે આને શું કહીએ? તો કે ભાઈ મર્ક્યુરસ, એક આવું આપેલું છે. અને બીજું શું છે? તો કે ભાઈ મર્ક્યુરિક. આ મર્ક્યુરસ છે એટલે એને શું કહે છે આપણે? Hg+1. અને મર્ક્યુરિક છે તો એને શું કહે છે? Hg+2. મર્ક્યુરસ અને મર્ક્યુરિક. એવું આપણે ટીન માટે લીધેલું હતું, ટીન, અને એને કઈ Sn. 50મું તત્વ છે. અને એની ઉપરથી બે ઘટક આપ્યા હતા આપણે, આમ સ્ટેનસ, અને બીજું શું હતું? તો કે સ્ટેનિક. સ્ટેનસ એટલે શું છે? તો કે Sn+2 અને સ્ટેનિક એટલે શું છે? Sn+4. આવા ઘટકો છે. આપણે આની વાત કરી તો જે સમજાવ્યું એની પર ફરીથી જોજો હોતે, ફોકસ કરજો ફરીથી એમમાં ક્યાં વાત છે. તો કે આવું એક પરમાણુ આયનમાં વાત છે આ બધી. તો કે આવા એક પરમાણુ આયન, અને આના વિશે મેં ઘણી તમને પેજમાં આપ્યું પણ ખરા. આમાં ફેરસ, ફેરિક. ક્યારેક વાત હોય કે આયન એની સંજ્ઞા માટેની, આ તો એક સામાન્ય માહિતી છે, નોંધ છે ખાલી. જો આયન એના માટે Fe, ક્યારેક કોઈ પૂછે સ્ટુડન્ટ તો આયન અને Fe સંજ્ઞા. તો આયન એટલે તો ખરેખર શું થાય? આમ થાય ને, IRON. તમારી જાણ માટે કહું છું, એ જે કાંઈ બધા તત્વો છે ને એની બધાના ઇંગ્લિશ નામ છે તમારી પાસે. કેવા નામ છે? અંગ્રેજી ઇંગ્લિશ નામ છે. અને એ નામ ઉપરથી એની સંજ્ઞા આપેલી હોય. તો દાખલા તરીકે અહીં આયન છે તો આની તમે સંજ્ઞા જુઓ ને તો આઈ થાય, પણ આઈ સંજ્ઞા છે ને પહેલેથી આયોડિન માટે છે. તો હવે એની સંજ્ઞા Fe કેમ આપી હોય? તો આયનનું લેટિન નામ હોય. આવું ખાલી થોડુંક, આવું ઘણા બધા તત્વોમાં છે. આયન છે ને એનું લેટિન નામ છે, અને આયનનું લેટિન નામ છે ફેરમ. કેવું નામ કહું છું તમને? લેટિન નામ. તો એ લેટિન નામ ઉપરથી સંજ્ઞા આપેલી છે Fe. ઇંગ્લિશ નામ આયન છે, લેટિન નામ કયું છે?
લેટિનો. અને એ લેટિન નામ શું છે તો કે ફેરમ. એની ઉપરથી સંજ્ઞા ફેરમ, એની ઉપરથી. બીજું વ્યવહારિક નામ હોતે આયન છે એમ. અને વ્યવહારિકમાં આપણે એને શું કહીએ છીએ તો કે એને લોખંડ, એના તરીકે આપણે ઓળખીએ છીએ. એ તો એક સિમ્પલ નોંધ, ખાલી માહિતી. એવું ઘણા બધા તત્વોમાં બને, એવું કોપરમાં બને. વ્યવહારિક નામ તાંબુ. અને કોપર તમે જુઓ તો ખરેખર તો COPPER થાય કોપર. તમે આને જુઓ ખરેખર તો આમ થાય ને, બરોબર છે. આને આપણે ધ્યાનમાં લઈ, બરોબર છે. તો ખરેખર કોપર તો શું થાય, આમ થાય ને, COPPER. તો સંજ્ઞા તો ખરેખર શું થવી જોઈએ તો કે CO એવું થવું જોઈએ. પણ કોબાલ્ટ માટે સંજ્ઞા હે CO, એટલે એનું લેટિન નામ ઉપરથી સંજ્ઞા હોય ને. લેટિન નામ છે ને એનું ક્યુપ્રમ. શું લેટિન નામ છે? ક્યુપ્રમ. એટલે હું તમને કહેવા એમ માગું છું કે જે કંઈ બધા તત્વોના જે નામ આપેલા છે ને એ ઇંગ્લિશ નામ છે ને એના પરથી સંજ્ઞા. પણ જ્યાં સંજ્ઞા બંધ બેસતી ન હોય ત્યાં એ સંજ્ઞા એના લેટિન નામ પરથી હોય. એક માહિતી છે ખાલી. હવે આપણે શું જોઈએ છીએ એમમાં તો કે આ કેન્સલ આની. તો કે આવી એક પરમાણુ આયન તમે જુઓ છો. આ આયનમાં ફેરસ-ફેરિક નોંધ કરજો. આ ક્યુપ્રસ, ક્યુપ્રિક, પછી અહીંયા મર્ક્યુરસ, મર્ક્યુરિક અને સ્ટેનસ અને સ્ટેનિક. ચાલો ક્લિયર. પહેલાં આને ખાલી આટલી એક નોંધ કરજો કે આ શું છે. આવી સંયોજકતા આપી છે, ફરીથી આપણે રિપીટ કરી. હવે હું તમને આ એક પરમાણ્વીય છે ને આવું એક ખાલી એક્ઝામ્પલ અત્યારે તો આપી શકું. બહુ પરમાણ્વીયની વાત છે તો તમને એમોનિયાનું સૂત્ર હોય જેમ સમજાવી જોજો. આપણે આવું બધું સમજશું ત્યારે. એમોનિયા, તો આ સૂત્ર તમને ખ્યાલ હોય એમોનિયાનું સૂત્ર શું છે તો કે એમોનિયા એટલે NH3. તો હાવ સામાન્ય એનની સંયોજકતા ખબર હોય તમને. એન એટલે 7, 2, 5, 3 મેળવશે -3. હાઇડ્રોજનની સંયોજકતા ખબર હોય તમને. આવી ગયું આગળ હાઇડ્રોજન. સામાન્ય એની સંયોજકતા તો કેટલી હોય? +1 હોય. અને સંયોજકતા કેટલી હોય? +1 હોય. અને હાઇડ્રોજનની સંયોજકતા તમને ખબર છે, હાઇડ્રોજન એની સંયોજકતા +1 અથવા તો શું હોય તો કે ભાઈ -1 હોય. +1 હોય અને શું હોય? -1. એક ઇલેક્ટ્રોન ગુમાવી શકે ને એક ઇલેક્ટ્રોન શું કરે? મેળવી શકે. બે એના માટે સરળ છે. ગુમાવવું સરળ છે ને મેળવવું સરળ છે. એટલે એની સંયોજકતા +A હોય અને -A હોય. હવે માઇનસ ક્યારે હોય ને હું તમને કહીશ. દાખલા તરીકે આવર્ત કોષ્ટક હોય અને આપણે સમજશું કે સમૂહ પહેલો હોય, બીજો હોય અને એવા ઘટકો સાથે, એટલે આપણે એને જોવું ક્યારે -1 હોય. અત્યારે સામાન્ય +1 હોય, મોટા ભાગે +1. તો 3 હાઇડ્રોજન છે એટલે આમ જો આ +1, આ +1 અને આ +1 ભેગું કરી નાખો એટલે NH3 બની ગયું કે નહીં? જો N અને 3H, આ +3 અને -3. પણ જો તમે એની અંદર 1H+ ઉમેરો, આ પ્લસ કરો તો કેટલા થઈ ગયા? 1 ને 4H એટલે આમ થઈ જાય NH4 +4 -3 સાદુરૂપ આપો એટલે કેટલી વધે? +1 વધે. કેટલી વધે? +1. તો NH4+ બને. આ બહુ પરમાણુ આયન કહેવાય. અને NH4+1 વધે એને કહેવાય એમોનિયમ. અને શું કહેવાય? એમોનિયમ. બહુ પરમાણુ આયન બને. હવે 3 છે એમાંથી તમે એક આ પ્લસ કર્યો એની અંદર, તો હવે તો આ 3 માંથી તમે આ જે 3 છે એમાંથી એક ઓછો કરી નાખો. 1H+ બરાબર છે, -H+ એમાંથી કરી નાખો તો કેટલા વધે? ખાલી 2 વધે. એટલે આમ થાય NH2. આ -3 હોય ને 2 જ વધ્યા એટલે +2. સાદુરૂપ આપો એટલે કેટલું થઈ જશે? -1. બહુ પરમાણુ આયન બને. નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભેગા થઈ, નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભેગા થઈ આ થાય એમોનિયમ. અને આ જે બને ને એને કહેવાય એમાઇન. આને શું કહેવાય? એમાઇન. આવા બહુ પરમાણુ આયન આવી રીતે બને એવું આપણે એમોનિયમ. અને આ શું છે? એમાઇન. એમાઇન એટલે NH2- અને એમોનિયમ એટલે શું છે? NH4+. એટલે આવા આયનોની જરૂર પડશે. એટલે તમે અત્યારે થોડીક વાર માટે એ આયનોને ધ્યાનમાં રાખશો. સિમ્પલ એક નોંધ કરજો, લખીને મેં તમને આપેલું છે. ચાલો આગળ વાત.
આરામથી કોઈ વસ્તુ નથી. તો આવી સંયોજકતાની જરૂર પડશે એટલે આપણે આની વાત કરશું. તો એક પરમાણ્વીય બહુપરમાણ્વીય અહીં આપણે વાત કરી દીધી શું છે કેવું પૂછાય. તો આવી આપણી શરૂઆત છે એમ. તો હવે આપણે એમાં પેલો પોઈન્ટની આપણે શરૂઆત કરીએ એમાં પેલો પોઈન્ટ શું છે એમાં. તો રેડોક્સ પ્રક્રિયા છે ને એ પ્રક્રિયા માટે જાણીતા અને અગત્યના બે સિદ્ધાંતો છે. તો રેડોક્સ પ્રક્રિયા માટે અગત્યના બે સિદ્ધાંતો એની આપણે વાત કરી. ઉપરનું હેડિંગ આપીએ આપણે આ રેડોક્સ પ્રક્રિયા. રેડોક્સ પ્રક્રિયા માટે અગત્યના બે સિદ્ધાંતો. આપણી શરૂઆત થઈ અગત્યના બે સિદ્ધાંતો અને કયા સિદ્ધાંતો આપેલા છે એની ઉપર ચર્ચા કરીએ. બે જાણીતા સિદ્ધાંતો આની વાત કરીએ. બે અગત્યના સિદ્ધાંતો પર રેડોક્સ પ્રક્રિયા એટલે ટૂંકમાં બે અગત્યના સિદ્ધાંતો. રેડોક્સ એટલે એમાં આપણે આમ કહીએ કે ઓક્સિડેશન અને રિડક્શન. ઓક્સિડેશન અને શું છે તો કે રિડક્શન. આ રેડોક્સ એટલે ઓક્સિડેશન અને રિડક્શન એના માટે અગત્યના બે સિદ્ધાંતો. આના માટે ઓક્સિડેશન રિડક્શન માટે તો આપણે પહેલા ઓક્સિડેશન શબ્દ સમજશું પ્રક્રિયા સાથે એક્ઝામ્પલ સાથે અને પછી રિડક્શન સમજશું. તો ઓક્સિડેશન માટે શું છે તો પેલા બે સિદ્ધાંતો ક્યાં અગત્યના છે. તો બે સિદ્ધાંતમાં એવું એને કોમન કીધેલું છે કે ભાઈ એક મૂળભૂત સિદ્ધાંતો આવી રીતે બે સિદ્ધાંતો છે ને એની અંદર આપેલું. આપણે પેલો સિદ્ધાંત સમજીએ તેની વાત કરી છે તો કે મૂળભૂત સિદ્ધાંતો અને બીજો આપણે અહીં લખશું હોતે અહીં બીજો સિદ્ધાંતો. આપણે એની પછી વાત કરીએ બીજો સિદ્ધાંતો. અને એ સિદ્ધાંત બોલું છું ખાલી આધુનિક સિદ્ધાંતો એટલે ઇલેક્ટ્રોનિક સિદ્ધાંત કહેવાય. એટલે ઇલેક્ટ્રોન વિનિમય ઉપર આધારિત છે. આપણે એની ચર્ચા કરશું. તો સૌથી પહેલા મૂળભૂત સિદ્ધાંતો. તો મૂળભૂત સિદ્ધાંતમાં પહેલું કોણ તો કે આ મૂળભૂત સિદ્ધાંત અને એમાં ઓક્સિડેશનની વાત. એમાં કોની વાત છે તો કે ઓક્સિડેશન. આ ઓક્સિડેશનની વાત. તો ઓક્સિડેશન તો તમે સમજી ગયા હો કે ઓક્સિડેશન કોને કહેવાય. ઓક્સિડેશન તમારી પાસે આવી ગયું. ઓક્સિડેશન કોને કહેવાય તમને ખબર છે. હાવ સરળ મતલબ છે ઓક્સિડેશનનો. શું એનો મતલબ ઓક્સિડેશનનો મતલબ છે તો કે ઓક્સિજન ઉમેરાવાની ક્રિયા. કેમાં તો કે ભાઈ અણુ પરમાણુ કે આયન એમાં કોઈ બી અણુ પરમાણુ કે કોઈ બીમાં ખાલી ફક્ત શું લેવાનું છે તો કે આવું આપણે લેવાનું છે. ઓક્સિજન ઓક્સિડેશનનો પહેલો મતલબ ઓક્સિજનનું ઉમેરાવું. આવું કહે કે ઓક્સિજનનું ઉમેરાવવું આને ઓક્સિડેશન. હાવ સિમ્પલ અર્થ ઓક્સિજનનું ઉમેરાવું એને ઓક્સિડેશન કહેવાય. તો એક્ઝામ્પલ આપું કે જ્યાં ઓક્સિજન ઉમેરાતો હોય એવું એક્ઝામ્પલ આપો. દાખલા તરીકે આપણે બે પ્રક્રિયા કેવું લેવું ઓક્સિજન ઉમેરાવું. એક્ઝામ્પલ કહું છું તમને. આ એક્ઝામ્પલ ઓક્સિડેશન. અહીંયા કોઈ ધાતુ લ્યો Mg. આ ધાતુ લીધી છે એમાં ઓક્સિજન ઉમેરી દો Mg+O2. તો આવ સરળતાથી તમને ખબર પડી જાય શું બની જશે. ધ્યાન રાખજો Mg+O2 ઉમેરાઈને બનશે શું આપણી પાસે ઓલી બાજુ ગમે ધાતુ લ્યો પ્રક્રિયા એવી થઈ ગઈ અને +2 ને આવી રીતે બનશે ને શું બનશે -2 એટલે MgO. બરાબર ને. આની +2 નાની -2 એટલે MgO. સંતુલિત કરી નાખો. આ બે છે આપણે સંતુલિત કરી છે આ બે. તો આ Mg પણ કેટલા થઈ જશે 2. ઓક્સિજન ઉમેરાવું એટલે આ ઓક્સિડેશન થયું. મેગ્નેશિયમનું શું થાય છે Mgનું ઓક્સિડેશન. ઓક્સિજન ઉમેરાવામાં કાર્બન લ્યો સલ્ફર લ્યો અધાતુ લ્યો આ કાર્બન. હાવ સરળ વાત. O2 અને શું બની જાય CO લ્યો. S લ્યો તો S+O2 આને ઓક્સિડેશન કહેવાય.
ઓક્સિજન ઉમેરાવું. અભ્યાસ કરતા આગળ જતા ધીમે ધીમે માલુમ પડ્યું ઓક્સિજન ઉમેરાવું, સાથે સાથે હાઇડ્રોજન જે ઘટક હોય ને, હાઇડ્રોજન એ હાઇડ્રોજનનું દૂર થવું. આને હાઇડ્રોજનનું દૂર, હા વેલી રીતે હાઇડ્રોજનનું દૂર થવું. હાઇડ્રોજનનું દૂર થવું એ પ્રક્રિયાને ઓક્સિડેશન જ કહેવાય. તો હાઇડ્રોજન દૂર થાય એવી પ્રક્રિયા આપો. દાખલા તરીકે હાઇડ્રોજન દૂર થતો એવી પ્રક્રિયા આપણે લઈ આમ કરીએ. આપણે જો આમ હાવ સેલી રીતે હાઇડ્રોજન દૂર થતું H2S. ઘણી બધી અલગ અલગ પ્રક્રિયા આપીએ ગઈ. પ્લસ તમે Cl2 મૂકી દો અહીંયા, આ Cl2 જોઈશ તો હું બનશે જોજો તમે. આમાંથી H2S હાઇડ્રોજન સલ્ફાઇડ કહેવાય. આમાંથી S બની જાય એટલે હાઇડ્રોજન નીકળી જાય, જો S બની ગયું, સલ્ફર બની ગયું. તો પ્લસ છૂટું કોણ પડ્યું એમ? H ને Cl, એટલે શું બની ગયું? HCl. આ 2HCl આ નીકળી ગયું આમાંથી, આ સંયોજનમાંથી. એટલે એમ કહેવાય કે આ H2S છે ને એનું ઓક્સિડેશન થાય. આનું શું થાય છે? આ ઘટક છે ને એનું શું થાય? ઓક્સિડેશન થયું, હાઇડ્રોજન નીકળી ગયું. હવે હું પ્રક્રિયા લખ્યું જુઓ તમે. એક હાઇડ્રોકાર્બન આપણે લઈ, આવું તમે બહુ સમજી ગયા હાઇડ્રોકાર્બન, અને એમાં મિથેનની વાત કરીએ. કોની વાત છે? જો મિથેન CH4. હાવ સરળ વાત કહું છું તો મિથેનની વાત છે. હવે એનું તમે બરોબર છે O2 અને ઓક્સિજનની હાજરીમાં તમે એનું દહન કરો. આ દહન પ્રક્રિયા છે એવું. તો તમને ખબર છે, અથવા કોઈ કીધું અથવા હું કહું છું, તમે કોઈ હાઇડ્રોકાર્બન લ્યો ને, મિથેન, ઇથેન, પ્રોપેન, પ્રોપીન, કોઈ બી હાઇડ્રોકાર્બન લ્યો, પ્રોપાઇન, તો એ હાઇડ્રોકાર્બનનું તમે દહન કરો ને ઓક્સિજનની હાજરીમાં, તો તમને ખબર છે કે ત્યાં શું મળશે? તો કે ત્યાં હંમેશા CO2 અને H2O મળે. CO2 શું મળે? H2O, કાર્બન ડાયોક્સાઇડ ને પાણી બને. સમજવાની જ છે પ્રક્રિયાને ખાલી. તો આ પ્રક્રિયામાં થયું શું? જો અહીંયા આમ થયું છે, અહીંયા આમ કહેવાય. જો આમાં આ ઓક્સિજન ઉમેરાનું છે એવું કહેવાય. આ ઓક્સિજન શું થાય છે? ઉમેરાય છે. આવું થયું ને, ઓક્સિજન ઉમેરાય છે અને સાથે સાથે શું થયું? તો કે ઓક્સિજન તો ઉમેરાનું, અહીંયા આ ઓક્સિજન ઉમેરાય છે અને ઓક્સિજનની સાથે સાથે શું થાય છે? તો કાંઈથી જો હાઇડ્રોજન નીકળી ગયો. આ બની જો ઓક્સિજન ઉમેરાનું, હાઇડ્રોજન શું થયું? દૂર થયું. ઓક્સિજન ઉમેરાય અને હાઇડ્રોજન દૂર થાય, આ ક્રિયાનું ઓક્સિડેશન કહેવાય. આનું ઓક્સિડેશન થાય છે. આનું મિથેનનું ઓક્સિડેશન થાય છે. ઇઝીલી રીતે એકદમ સમજી એમ. પછી બીજું યાદ રાખવું, જો આમ તમે સમજવા માટે યાદ રાખવાનું. ઓક્સિજન એટલે આમ હોય ને O-2, સામાન્ય આવું હોય ઓક્સિજન O-2, અને હાઇડ્રોજન એટલે આપણે શું કહીએ છીએ? H+1. એટલે આ ઓક્સિજન ઉમેરવાનું એટલે માઇનસ જેની ખાતું હોય ને આપણે એને વિદ્યુત ઋણ તત્વ કહીએ. શું કે આપણે એને વિદ્યુત ઋણ તત્વ. તો અહીંયા બીજી વ્યાખ્યા હોતી આપીએ ગઈ. બીજી વ્યાખ્યા આપવું એટલે એ જોજો તમને ખાલી હું કહું. ઓક્સિજન ઉમેરાય છે તો એમ સાથે સાથે અહીંયા ઘટકમાં જોજો વિદ્યુત ઋણ તત્વ આમ લખી છે આપણે, વિદ્યુત ઋણ તત્વ ઉમેરાવું. પુનઃ ઉમેરવાની વાત છે. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાવું એટલે એનો મતલબ કે એની અંદર ઋણ સંયોજકતા હોય ને એ ઉમેરાતું હોય. એમ ઋણ સંયોજકતા હોય એ ઉમેરાય. દાખલા તરીકે એક પ્રક્રિયા આપણે અહીં લખીએ છીએ વિદ્યુત ઋણ તત્વ. દાખલા તરીકે તમારી પાસે અહીં Mg છે, ઓલી બાજુ આપણે પ્રક્રિયા લખશું Mg, પ્લસ તમે એમાં કોણ ઉમેરી દો? તો કે આ Cl2 ઉમેરી દો. તો Cl ની સંયોજકતા માઇનસ હોય ને, એટલે વિદ્યુત ઋણ તત્વ આમાં શું થાય? ઉમેરાય. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય તો Mg શું બની જશે? તો કે MgCl2. આ વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય. આ જ બાજુમાં લખું છું તો ક્રિયા તમે જોજો, ખાલી હાવ સિમ્પલ ક્રિયા લખી છે Fe, બરોબર છે? આવું Fe+S અને શું મળી જાય? FeS. FeS શું ઉમેરાનું એમમાં? તો કે ઋણ તત્વ ઉમેરાનું. આ ઋણ તત્વ કહેવાય એમમાં. આની અંદર શું થાય છે? ઉમેરે છે. એટલે Fe નું ઓક્સિડેશન થયું એમ કહેવાય. Fe નું શું થાય છે? ઓક્સિડેશન. Mg નું શું થાય છે? અહીંયા ઓક્સિડેશન. હાવ સિમ્પલ. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય.
હજી લઈએ કઈ વખતે આપણે બરોબર છે આવી પ્રક્રિયા હજી લઈએ અને બરોબર છે એવું પણ હજી પાછું આપણે સમજીએ ગેમમાં વિદ્યુત ઋણ તત્વો ઉમેરે એવી પ્રક્રિયાઓ બે સરળ પ્રક્રિયા અત્યારે આપી ખાલી વિદ્યુત ઋણ તત્વો ઉમેરે એવું. જો હાઇડ્રોજનનું દૂર થવું, હવે હાઇડ્રોજનનું દૂર થવું એટલે જો પ્લસ છે, પ્લસ એટલે વિદ્યુત ધન તત્વ કહેવાય. એટલે એમ કહે કે વિદ્યુત ધન તત્વ શું થાય છે? દૂર થાય છે. એટલે વિદ્યુત ધન તત્વ ઋણ તત્વ ઉમેરે વિદ્યુત ધન તત્વ શું થતું હોય? વિદ્યુત ધનમય તત્વ દૂર થાય એવું આપણે લખીએ એમાં. તો અહીંયા બરોબર છે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ એમાં વિદ્યુત ધન તત્વ બરાબર એ શું થાય તો કે દૂર થાય. તો વિદ્યુત ધન તત્વ દૂર થાય આ ચોથો પોઈન્ટ એમાં આપણે સમજી દઈએ. વિદ્યુત ધન તત્વ દૂર થાય, હા આ વિદ્યુત ધન તત્વ દૂર થાય એવું આપણે સમજીએ એમાં. તો ધન તત્વ દૂર થાય એના માટે આપણે શું લઈએ તો કે આવું બરોબર છે તમને સમજાવું પ્રક્રિયામાં વિદ્યુત ધન તત્વ દૂર થાય એના માટે. તો કે અહીંયા તમે બરોબર છે આવું લઈએ કઈ Fe બરોબર છે Cl3 આમ FeCl3 પ્લસ આપણે અહીંયા રાખી બરોબર છે H2 FeCl3 અને પ્લસ શું કહું છું તમે H2. તો અહીંયા તમે બનાવો ને આ FeCl3 બરોબર છે અને અહીંયા શું રાખીએ આપણે H2. તો એમાં તમારી પાસે ને બરોબર છે આ જગ્યાએ આવું બનાવી શકાય FeCl2 આમ FeCl2 અહીંથી એક ક્લોરીન અહીંથી એક H લઈ લ્યો એટલે અહીંયા છૂટું પડે આવું બનાવી HCl સંતુલિત આપણે કરી નાખશું આવું. તો અહીંયા વિદ્યુત ધન તત્વ સોરી એક જ મિનિટ વિદ્યુત ધન તત્વ દૂર થાય. આપણે ધન તત્વને દૂર કરવું છે બરાબર છે. વિદ્યુત ધન તત્વ હોય ને બરાબર એને શું કરવું? દૂર કરતા એમાં. તો વિદ્યુત ધન તત્વ દૂર કરતા એના માટે એક એક્ઝામ્પલ લઈએ. વિદ્યુત ધન તત્વ દૂર થાય ને એના માટેની આપણે પ્રક્રિયા લખી ધન તત્વને દૂર કરવું જેની સંયોજકતા પ્લસ હોય ને એવું. આપણે ઓલી બાજુ લખી છે તમે સમજો ધ્યાનમાં રાખજો આ ધન તત્વ દૂર થયું. હવે એક સૂત્ર એવું તમને ખબર હોય પોટેશિયમ પર મેગ્નેટ. પોટેશિયમ પર મેગ્નેટ એટલે એ સૂત્ર તમે આવું ક્યારે ધ્યાનમાં રાખ્યું હોય KMnO4 એવું જોયું ને KMnO4 અને એમાં K પ્લસ હોય અને તમને કહી દો MnO4 માઇનસ હોય એવું પોટેશિયમ મેગ્નેટ હોતે હોય. તો એ પોટેશિયમ મેગ્નેટનું સૂત્ર છે આવું હું લખું જોજો અલગથી લખું છું રેડમાં તમે ધ્યાનમાં રાખજો. આ આમ છે સૂત્ર આમ આ K2MnO4 આ પ્રથમ વખત તમારે એવું હોય અને પોટેશિયમ મેગ્નેટ કહેવાય. અને એની પ્રક્રિયા તમે બરોબર છે અહીંયા આ H2O2 એક નામ તમે સાંભળી ગયું હોય હાઇડ્રોજન પેરોક્સાઇડ કહેવાય. શું કહેવાય ને હાઇડ્રોજન પેરોક્સાઇડ. આની સાથે તમે પ્રક્રિયા કરો ને એટલે તમને મળે અહીંથી બરોબર છે KMnO4 અહીં શું મળે KMnO4. આને કહેવાય આ K પ્લસ ને MnO4 માઇનસ એટલે આને કહેવાય પોટેશિયમ સાંભળજો પોટેશિયમ મેગ્નેટ પોટેશિયમ પર મેગ્નેટ. આ પોટેશિયમ પર મેગ્નેટ આની અંદર હોય K પ્લસ 1 અને MnO4 માઇનસ 1 MnO4 માઇનસ 1 અને આયા હે ને MnO4 માઇનસ 2 હોય તો એને પોટેશિયમ મેગ્નેટ કહેવાય. K પ્લસ અને MnO4 માઇનસ 2. આપણી વાત અત્યારે આવી છે કે આમાંથી જો એક K નીકળી ગયો આ કેમ એક K ઓછો થઈ ગયો એટલે ધન તત્વ દૂર થયું અને એ અહીંયા H2O2 એટલે પ્રક્રિયા કરશે કોની એટલે H2O2 એટલે ત્યાં જો આમ તમે OH છે ત્યાં શું છે OH એટલે ત્યાં બનશે આપણે આમાંથી K નીકળે ને આમાંથી OH લઈ લો એટલે શું મળી જાય KOH. આમ સંતુલિત નથી કરતા તમે સંતુલિત ધારશો એટલે સંતુલિત થઈ જશે. અત્યારે સંતુલિત આપણે નથી કરવું પણ અહીંથી આમાંથી K2MnO4 છે ને એમાંથી બેનું શું આપણી પાસે તો કે KMnO4. પ્રક્રિયા સંતુલિત કરવી એટલે કંઈ નથી એકદમ સરળતાથી સંતુલિત થઈ જાય પણ પછી આપણે એને સંતુલિત કરશું. એટલે અહીંથી ખાલી એક OH નો ઉપયોગ કર્યો એટલે અહીંથી K નીકળી ગયો એટલે KOH પણ આમાંથી ધન તત્વ દૂર થયું એવું કહેવાય. કોણ દૂર થયું? ધન તત્વ. ધન તત્વ દૂર થાય એટલે ઓક્સિડેશન થયું એટલે આનું ઓક્સિડેશન થયું. આ ઘટકનું શું થયું? ઓક્સિડેશન.
આને છેલ્લો પોઈન્ટ, ઓક્સિડેશનાંકમાં વધારો થાય કેવી રીતે કહું છું એ ચોથો પોઈન્ટ. આને પાંચમો પોઈન્ટ આપણે કહી લખું છું સહેજ, એને તમે ધ્યાનમાં રાખજો. આમ આ પાંચમો ઓક્સિડેશન આંક, આમ ઓક્સિડેશન આંકમાં વધારો. સારી રીતે નોંધ કરજો એકદમ વ્યવસ્થિત. આ ઓક્સિડેશન આંકમાં વધારો એટલે કેમ? એટલે વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય એનું જ આ ઉદાહરણ હોતે છે કે જો આપણે આમ રાખીએ આ SnCl2 આને કહેવાય સ્ટેનસ ક્લોરાઇડ, પ્લસ તમે એમાં Cl2 ઉમેરી દીધું, આ Cl2 ઉમેરી દીધું અને આપણી પાસે શું બનશે? જો આપણે આ લખીએ છીએ તો આમ બની ગયું ને SnCl4. ઉમેરાણું કોણ? આ ઉમેરાણું તો ઋણ તત્વ જ ઉમેરાણું, તો વિદ્યુત ઋણ તત્વ એનું ઉદાહરણ કહેવાય. પણ ઓક્સિડેશનાંકમાં વધારો એટલે તો Cl ની તમે સંયોજકતા જુઓ તો -1 પાછું -1, તો એને ધ્યાનમાં રાખીને અહીંયા તમે જાઓ તો Sn ની કેટલી થઈ? +2. એવું થાય ને Sn ની +2. તો અહીંયા Sn ની કેટલી થઈ ગઈ આપણી પાસે? તો કે +4, -1 તો ક્લોરીન 4 છે તો -4 એટલે +4 થઈ જાય. ઓક્સિડેશનાંકમાં શું થયો? વધારો. તો આને ઓક્સિડેશન, તો આને શું કહેવાય? ઓક્સિડેશન. હું તમને ઓક્સિડેશન રિડક્શન જોજો, ખાસ નોંધ કરી ફરીથી. ઓક્સિડેશન રિડક્શન માટે અગત્યના બે સિદ્ધાંતો છે. ઓક્સિડેશન રિડક્શન માટે બે સિદ્ધાંતમાં આપણે મૂળભૂત સિદ્ધાંત સમજી, અને એ મૂળભૂત સિદ્ધાંતમાં આપણે કોની વાત ચાલે છે? તો કે એમાં ઓક્સિડેશનની વાત ચાલે. કોની વાત ચાલે છે? તો કે ઓક્સિડેશન, આની વાત આપણે કરીએ છીએ. આ ઓક્સિડેશન, તો એ ઓક્સિડેશનમાં આ બધું ઓક્સિડેશન કહેવાય. એમાં આ બધા ઘટકોનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. અહીં Mg નું ઓક્સિડેશન થાય છે, અહીં કાર્બનનું, આ બે સંયોજનનું ઓક્સિડેશન થાય છે, આનું ઓક્સિડેશન થાય છે એમ કહેવાય. અહીંયા ઓક્સિડેશન લખ્યું છે, આનું ઓક્સિડેશન થાય છે, આ ઓક્સિડેશન થાય છે. આનું શું છે ઓક્સિડેશનમાં? ઓક્સિજન ઉમેરાવું, આ ઓક્સિજન ઉમેરાય. સમજી ગયા છો સરળતાથી? હાઇડ્રોજનનું દૂર થવું, જો આવશેલી પ્રક્રિયા આપણે આપી, H નીકળી ગયું, હાઇડ્રોજનનું દૂર થવું. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાવું, આ રહ્યું જો મેગ્નેશિયમમાં આ Cl, આ ઋણ તત્વ કહેવાય, વિદ્યુત ઋણ કહેવાય, માઇનસ. વિદ્યુત ઋણ તત્વ કારણ કે ઓક્સિજન ઉમેરાય એટલે ઓક્સિજન માઇનસ હોય, એટલે એ ઉમેરાય છે એટલે વિદ્યુત ઋણ તત્વ એનો મતલબ જેવો થાય એની ઉપરથી લઈ લેવાય એટલે યાદ રહી જાય. વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય હવેલી રીતે Fe FS. પછી H+ દૂર થવું એટલે ધન તત્વ દૂર થવું. શું દૂર થવું? H+ એટલે જો ધન તત્વ દૂર થવું. આ રહ્યું જાય, આ બે કે હતા એક કે થઈ ગયો એટલે ધન તત્વ, વિદ્યુત ધન તત્વ દૂર થયું. આવી એક હું હમણાં પ્રક્રિયા સામાન્ય તમારી સમજૂતી માટે પાછા આવી બીજી પ્રક્રિયા લખું છું, તમે ધ્યાનમાં રાખજો. હમણાં લખી આપો. અહીંયા શું છે તો કે ઓક્સિડેશનાંકમાં વધારો થવો. જો આ રહ્યું, આ બે છે અને આ શું થઈ ગયું 4, એટલે ઓક્સિડેશનાંકમાં વધારો થયો. આ ઓક્સિડેશનની વાત છે. હવે હું તમને શું કહું, બીજો પોઈન્ટ ઓક્સિડેશન રિડક્શન, તો એના પછી રિડક્શન. તો રિડક્શનનો મતલબ શું થાય? તો ઓક્સિડેશન પ્લસ છે તમને ખબર છે, તો રિડક્શન શું છે? માઇનસ. તો જે આ બધું લીધું ને એનાથી ઊંધું થઈ જાય, એનાથી શું થઈ જાય? ઊંધું થઈ જાય. તો આપણે જોયા નથી ઊંધું એમાં, સીધી કોપી આપણે એનાથી કરશું. આને તમે સારી રીતે નોંધ કરી લેજો, એકદમ વ્યવસ્થિત રીતે ધ્યાનમાં રાખજો. સમજાવવા આટલું શું વાત છે એમાં? તો આપણે રિડક્શન સમજીએ એમાં, રિડક્શનમાં શું છે એમાં. ચાલો આને કાઢી નાખીએ છીએ. પણ એ પહેલાં મેં ઓલી બાજુ એક પ્રક્રિયા લખી ને એવી એક પ્રક્રિયા સામાન્ય લખું છું, ટેક્સ્ટ બુકની અંદર હોતી આપેલી છે, આપણે એને આગળ એ સમજશું. એટલે આવી એક પ્રક્રિયા લખું છું ખાલી. જોજો આ પ્રક્રિયા આમ છે, K4 FeCN6. ક્યાંક દસમામાં જોયો અલગ આવી રીતે આમ લખ્યું ને પેટીમાં, આપણે સંકીર્ણ કહેવાય. એટલે K4 FeCN6 પ્લસ એની એરિયાની જેમ જ પ્રક્રિયા H2O2 એરે, કોની એરે? H2O2.
એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડ, H2O2 એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડ. ન્યાયમાંથી બનશે આવું બનશે આ રીતે K3Fe CN6 આવું બનશે K3Fe CN6. તો K કેવો થઈ ગયો? ઓછો થઈ ગયો, એટલે વિદ્યુત ઘનત્વ તો ઓછું થયું, દૂર થયું. અહીંથી K લેવાનો, અહીંથી તમે ખાલી ભલે 2 OH છે પણ એક OH લ્યો ખાલી સંતુલિત, પછી આપણે કરશું તો શું મળી ગયું? KOH. આને ખાલી નામ આપું છું. આને આ જે ઘટક છે ને આને યાદ રાખશો. આને K એટલે પોટેશિયમ, એને કહેવાય પોટેશિયમ ફેરોસાયનાઇડ. પછી આપણે નામનું ધ્યાનમાં લઈ જશું. અને આને કહેવાય પોટેશિયમ ફેરીસાયનાઇડ. પોટેશિયમ ફેરીસાયનાઇડ. ધન તત્વો દૂર થાય એવી એક પ્રક્રિયા, આ બીજી પ્રક્રિયા. ચાલો, ક્લિયર ખ્યાલ આવી ગયો હું વાત છે. અહીંયા MnO4 ની -2 થશે. અહીંયા તમે ધ્યાનમાં રાખજો, MnO4 શું થાય? -2. ત્યાં એને મેગ્નેટ કહેવાય. એને શું કહે? આને તમે લખો ને આને MnO4 -1 લખો, વધારાનું રાત છે એમાં, તો આને પર મેગ્નેટ કહે. પણ જોવા ઉપર એ પ્રમાણે આવું થાય MnO4 -2, તો આને કહેવાય મેગ્નેટ. મતલબ પેજમાં તમને આપેલી હોતી હશે, એટલે એને તમે ધ્યાનમાં રાખજો. બહુ પરમાણુ આયન કહેવાય. ચાલો, ખ્યાલ આવી જશે. ધન તત્વો દૂર થાય પછી અહીંયા કેવી રીતે બરોબર છે દૂર થાય, એના ઉપર તમને ખબર પડી જશે. તો હવે આપણે રિડક્શનની શરૂઆત કરી. તો રિડક્શનમાં શું આવશે એની વાત. આને કેન્સલ કરી નાખી છે. તમે ધ્યાનમાં રાખજો આ પ્રક્રિયા શું લખ્યું હોતે. તો રિડક્શનની વાત હવે આપણે ઓક્સિડેશનની વાત સમજી ગયા. તો હવે આપણે કેની વાત કરશું? બીજો પોઈન્ટ રિડક્શન. તો રિડક્શન સમજીએ આપણે એમાં. તો આ રિડક્શન, તો મેં તમને કીધું રિડક્શન એટલે શું છે? મૂળભૂત સિદ્ધાંતમાં ઓક્સિડેશન, પછી રિડક્શન. તો રિડક્શન શું? તો કે આનાથી વિરુદ્ધ. અહીંયા આપણે એમ કહેતા હતા ને ઓક્સિજન ઉમેરાય, તો બધું એનાથી ઊંધું લેવાનું છે એમાં. તો બધું ઊંધું લેવાનું એટલે એનો મતલબ પહેલામાં લખી બરોબર છે. એમાં શું લખીએ આપણે? જો નંબર 1 આપો એની પોઝિટિવ. પેલું ઓક્સિજન દૂર થવું. ઓક્સિજનનું શું થવું? આ પહેલો પોઈન્ટ. એમાં ઓક્સિજનનું દૂર થવું. આ ઓક્સિજનનું દૂર થવું. ઓક્સિજનનું દૂર થવું એને રિડક્શન કહેવાય. તો આપણે એવી પ્રક્રિયા લખી કે એવી પ્રક્રિયા કઈ છે એમાં. તો 10માં મેં આવી ગયો ને એકદમ સરળ પ્રક્રિયા લખી આપણે. હું તમને અહીં કહું ZnO + C gives હાવ સરળ રીતે Zn + C. રેડી? એકદમ સિમ્પલ. 10માં મેં આવી ગયું હોય. લખી બીજી પ્રક્રિયા લખી. હાવ એકદમ સરળ. બીજી ઘણી બધી પ્રક્રિયાઓ લખી શકો તમે. PbO લખીએ આપણે. આ PbO + C gives Pb + C. થઈ ગયું વ્યવસ્થિત રીતે. ઓક્સિજનનું દૂર થવું એટલે આનો મતલબ આનું આ બે ઘટકોનું રિડક્શન થયું. આનું નાનું એકદમ સરળ. પછી આપણે સમજીએ બીજું શું? ઓક્સિજનનું દૂર થવું. તો હવે અહીંયા એના પછી નેક્સ્ટ સ્ટેપમાં હાઇડ્રોજનનું ઉમેરાવું. આ દૂર થવું હતું, અહીંયા ઉમેરાવું. હાઇડ્રોજનનું ઉમેરાવું લખી. 10મા ધોરણની જ પ્રક્રિયા લખી આપણે, જે તમારે આગળ આવી ગયું હોય. હાઇડ્રોજન ઉમેરાવું. અલગ અલગ આગળ પાછળ લખીએ કે એમાં. જો આ N2 આ +H2 બેલેન્સ સાથે લખી. હેબર વિધિ છે, સીધું અહીં રાખશો એટલે શું થઈ જાય? 2NH3. હાઇડ્રોજન ઉમેરાવું એટલેનો મતલબ આનું રિડક્શન થયું. કેનું? N2નું એમ કહેવાય. લખી પાછી પ્રક્રિયા. આને આમ લખીએ કે એવું નથી કે ન લખી ગઈ. Cl2 આ H2 હાવેલી પ્રક્રિયા શું બની જાય? 2HCl. હાઇડ્રોજન ઉમેરાવું. હાવ સાદી પ્રક્રિયા આપણે લખી છે. હાઇડ્રોજન ઉમેરાવું.
પછી આ રીતે જોજો, હાઇડ્રોજન ઉમેરાવું. હાઇડ્રોજન એટલે પ્લસ, એટલે અહીં છે ને એમ લખાય વિદ્યુત ધન તત્વનું ઉમેરાવું. હાઇડ્રોજન ઉમેરે ને, હાઇડ્રોજન એટલે પ્લસ હોય, પ્લસ હોય એટલે એનો મતલબ શું લખાય? તો કે ભાઈ વિદ્યુત ધન તત્વ. બરાબર છે, એને આપણે સામે સમજશું. બરાબર છે, ત્રીજો પોઈન્ટ એમમાં. તો વિદ્યુત ધન તત્વનું ઉમેરાવું. આ 3 કરીએ ને એ લખી વિદ્યુત ધન તત્વનું ઉમેરાવું. વિદ્યુત ધન તત્વનું ઉમેરાવું એટલે દાખલા તરીકે લખીએ આપણે પ્રક્રિયા. જો એક્ઝામ્પલ ધ્યાનમાં રાખજો. આ સેજ આ એક આપણે એના અહીંયા ઘટક લઈ આવું CuCl2. એક જ મિનિટ જોજો, અહીં આપણે પ્રક્રિયા લખી CuCl2. આને કહેવાય ક્યુપ્રિક ક્લોરાઇડ. કોપરની +2 હોય, ક્યુપ્રિક ક્લોરાઇડ. તમે આમાં કોપર ઉમેરી દો, આ કોપર ઉમેરો તો જો ધન ઉમેરો, વિદ્યુત ધન કહેવાય કોપર. તો એ ધન ઉમેરો એટલે એનો મતલબ આ શું બની જાય? તો કે Cu2Cl2. આ વિદ્યુત ધન તત્વ ઉમેરાઈ જાય, ધન તત્વ ઉમેરાઈ ગયું. પછી બીજું શું? હજી એક ઉદાહરણ લઈ. દાખલા તરીકે Hg એના જેવું Cl2 પ્લસ Hg. શું મતલબ થયો? Hg ઉમેરી દો તો Hg2Cl2 વિદ્યુત ધન તત્વ ઉમેરાય. સાવ સહેલું, એકદમ સરળ. એટલે આનો મતલબ આ બેનું બરોબર છે. શું થયું કહેવાય ખબર? રિડક્શન થયું. શું થયું આનું? રિડક્શન, બંને ઘટકનું. નેક્સ્ટ એના પછી વાત કરી તરત જ નંબર 4. ઓક્સિજન દૂર થાય એટલે ઓક્સિજન ઋણ તત્વ કહેવાય. એટલે એનો મતલબ આ એમ લખાય વિદ્યુત ઋણ તત્વનું દૂર થવું. વિદ્યુત ઋણ, આ વિદ્યુત ઋણ તત્વનું દૂર થવું. લખીએ આપણે પ્રક્રિયા જોજો. વિદ્યુત ઋણ તત્વ દૂર થાય તો આપણે વિદ્યુત ઋણ તત્વ માટે આવું લખી FeCl3 ફેરિક ક્લોરાઇડ, અને એની પ્રક્રિયા H2 સાથે, H2 સાથે બેલેન્સ કરશું આપણે પછી. પણ અહીંથી બને હું આ ફેરિક ક્લોરાઇડ હોય એટલે અહીંયા FeCl2 એટલે એક ક્લોરીન જો દૂર થઈ ગયો તો 2 હાઇડ્રોજન મૂકાય ને, તમે એને સરળતા ખાતર 2 માંથી 1 કરવો હોય ને તો આગળ શું મૂકી ગયો? 1 એટલે 1 થઈ જાય. તો અહીંયા 1 હાઇડ્રોજન અને અહીંથી નીકળી ગયો જો Cl, એટલે ઋણ તત્વ દૂર થયું એમ કહેવાય. તો પ્લસ અહીં શું છૂટું પડશે? HCl. HCl દૂર થાય. વિદ્યુત ઋણ તત્વનું દૂર થવું. સમજો છો શું કહું છું? વિદ્યુત ઋણ તત્વનું દૂર થવું. એમાં ને એમાં સમજાવવું બધેમાં એવું થતું જ હશે, પણ આ પ્રક્રિયાને આધારે સમજીએ આપણે. બરોબર છે? શેમાં? તો કે ઓમાં હતું ઓક્સિડેશન આંકમાં વધારો એટલે સંયોજકતા. અહીંયા છે ઓક્સિડેશન આંકમાં ઘટાડો, એને રિડક્શન કહેવાય. એટલે ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે તો તમે લખો ઓક્સિડેશન આંક કેમ લખો? કેટલો થાય ઓક્સિડેશન આંક? અહીંયા Cl -1 -1 -3. તો આ શું હોય? આ +3. અહીંયા આ +3 છે. જોયું તમે? અહીંયા +3. તો સામે જોવો એમમાં અહીંયા શું થાય છે? આ +2 થાય. તો ઓક્સિડેશન આંકમાં શું થયો? ઘટાડો. એને શું કહેવાય? રિડક્શન. સમજાણું તમને શું કહું છું? ઓક્સિડેશન રિડક્શનમાં વાત. તો એક હાવ એકદમ સિમ્પલ સરળ આપણે ચેપ્ટરની શરૂઆત કરી છે. આમ IMP ને આમ સરળ જે 10માં આવતું હોય અને રાસાયણિક પ્રક્રિયા સમીકરણ તમે સમજી ગયા હોય એમાં થોડુંક ડીપમાં આવશે જે આપણે એકદમ સરળતાથી સમજાવી દઈશું. તો હું લીધું આપણે ખાલી પહેલાં તો કઈ વાત છે? ઓક્સિડેશન અને રિડક્શન એના 2 અગત્યના સિદ્ધાંતો. 2 સિદ્ધાંતોમાં મૂળભૂત સિદ્ધાંતની વાત છે. તો મૂળભૂત સિદ્ધાંતમાં આપણે ઓક્સિડેશન અને રિડક્શન સમજીએ. તો મૂળભૂત સિદ્ધાંતમાં ઓક્સિડેશન અને રિડક્શનની વાત કરીએ તો એમાં શું છે? ઓક્સિડેશન રિડક્શન એમાં તો કોને ઓક્સિડેશન કહેવાય? આ આખી ઓક્સિડેશનની વ્યાખ્યા છે, મૂળભૂત વ્યાખ્યા.
સમજો, બોલ્યું એકદમ સિમ્પલ. રિડક્શન એનાથી વિરુદ્ધ. ઓક્સિડેશન કોને કહેવાય? ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય, ઋણ તત્વો ઉમેરાય, ધન તત્વ દૂર થાય, ઓક્સિડેશનાંકમાં વધારો થાય. આને ઓક્સિડેશન કહેવાય. ફરીથી રિપીટ. રિડક્શનમાં એનાથી ઊંધું, ઓક્સિડેશનમાં ફરીથી બોલું. ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય, વિદ્યુત ઋણ તત્વ ઉમેરાય, ધન તત્વ દૂર થાય, ઓક્સિડેશનાંકમાં વધારો થાય. આને ઓક્સિડેશન કહેવાય. સમજાય છે ઓક્સિડેશન કોને કહેવાય? રિડક્શન તમારી સામે બોર્ડ ઉપર લખ્યું રિડક્શન. એમાં સમજશો રિડક્શન? નોંધ કરી નાખો પ્રક્રિયાને એકદમ વ્યવસ્થિત રીતે. ટેક્સ્ટબુકમાં થોડુંક તમારે જોવું, તમને થોડુંક આઈડિયા આવશે ટેક્સ્ટબુકમાંથી. ચાલો, ક્લિયર? ખબર પડી? ચાલો, મૂળભૂત સિદ્ધાંત આપણે સમજી ગયા. એના પછી આવશે બીજો સિદ્ધાંત, એટલે આ મૂળભૂત સિદ્ધાંત. પણ એના પછી જે બીજો સિદ્ધાંત આવશે એ કયો છે? તો કે ભાઈ આધુનિક સિદ્ધાંત કહેવાય. આધુનિક છે તો મહત્વ વધારે છે, એમ જ થાય ને. આધુનિક સિદ્ધાંત એટલે મહત્વ વધારવું, એવું જ થયું ને આધુનિક. એમાં આધુનિકમાં જ બધા મજા આવે છે ને ભાઈ, કે મૂળભૂતમાં મજા આવે છે? ઇલેક્ટ્રોનિક સિદ્ધાંત કહેવાય. શું કહેવાય આને? ઇલેક્ટ્રોનિક આધુનિક, અથવા તો શું કહેવાય ને? ઇલેક્ટ્રોનિક સિદ્ધાંતો. એટલે ઇલેક્ટ્રોન ઉપર આધારિત હશે. આ સિદ્ધાંતની આપણે ચર્ચા કરશું. પણ આ સિદ્ધાંતની ચર્ચા ક્યારે? તો કે કાલે. આજની વાત અહીંયા સુધી રાખી દે. પણ એ પહેલાં તમે જે ઓલી સંયોજકતા, ધન સંયોજકતા અને ઋણ સંયોજકતા એને ધ્યાનમાં રાખજો. આ સિદ્ધાંત આપણે કાલે સમજાવશું. અહીંયા સુધી આપણે ચર્ચા કરીએ પૂરું. બરાબર?